ધોરણ 2 વિષય ગુજરાતી આજે આપણે શીખશું પૂર્ણવિરામનો ઉપયોગ આ છે પૂર્ણવિરામ દરેક વિધાન સાદા વાક્યના અંતે પૂર્ણવિરામ મૂકવામાં આવે છે ચાલો એક કૃતિ કરી જોઈએ દરેક ખાનામાં શબ્દોનું જૂથ છે તેમાંથી એક એક શબ્દ લઈ વાક્ય બનાવો અને વાક્યના અંતે પૂર્ણવિરામ મૂકો ચાર ખાના છે ત્રણમાં શબ્દ અને એક ખાનામાં પૂર્ણવિરામ દરેક ખાનામાંથી એક એક શબ્દ લઈ પૂર્ણવિરામ પણ મૂકશું અને અર્થપૂર્ણ વાક્ય બનાવશું અમન રમત રમ પહેલા ખાનામાંથી લેશું અમન બીજા ખાનામાંથી દાખલા ત્રીજા ખાનામાંથી ગણ અને ચોથા ખાનામાંથી પૂર્ણવિરામ અમન દાખલા ગણ અમન શબ્દ લેશું પહેલા ખાનામાંથી બીજા ખાનામાંથી પાઠ ત્રીજા ખાનામાંથી વાંચ અને ચોથા ખાનામાંથી પૂર્ણવિરામ અમન પાઠ વાંચ હવે પહેલા ખાનામાંથી બીજો શબ્દ લેશું ભારતી બીજા ખાનામાંથી રમત ત્રીજા ખાનામાંથી રમ ચોથા ખાનામાંથી પૂર્ણવિરામ ભારતી રમત રમ હવે પહેલા ખાનામાંથી ભારતી બીજા ખાનામાંથી દાખલા ત્રીજા ખાનામાંથી ગણ ચોથા ખાનામાંથી પૂર્ણવિરામ ભારતી દાખલા ગણ ફરી પહેલા ખાનામાંથી ભારતી બીજા ખાનામાંથી પાઠ ત્રીજા ખાનામાંથી વાંચ ચોથા ખાનામાંથી પૂર્ણવિરામ ભારતી પાઠ વાંચ હવે પહેલા ખાનામાંથી આશીષ શબ્દ લેશું બીજા ખાનામાંથી રમત ત્રીજા ખાનામાંથી રમ ચોથા ખાનામાંથી પૂર્ણવિરામ આશીષ રમત રમ ફરી પહેલા ખાનામાંથી આશીષ બીજા ખાનામાંથી દાખલા ત્રીજા ખાનામાંથી ગણ ચોથા ખાનામાંથી પૂર્ણવિરામ આશીષ દાખલા ગણ હવે પહેલા ખાનામાંથી આશીષ બીજા ખાનામાંથી પાઠ ત્રીજા ખાનામાંથી વાંચ ચોથા ખાનામાંથી પૂર્ણવિરામ આશીષ પાઠ વાંચ આમ આપણે દરેક ખાનામાંથી શબ્દ લઈ અર્થપૂર્ણ વાક્ય બનાવી પૂર્ણવિરામ મૂકીને વાક્ય પૂર્ણ કર્યું અમન રમત રમ અમન દાખલા ગણ અમન પાઠ વાંચ ભારતી રમત રમ ભારતી દાખલા ગણ ભારતી પાઠ વાંચ આશીષ રમત રમ આશીષ દાખલા ગણ આશીષ પાઠ વાંચ હવે તમે આવા બીજા શબ્દો લઈ અર્થપૂર્ણ વાક્ય બનાવી શકો છો પણ હા વાક્યના અંતે પૂર્ણવિરામ મૂકવાનું ભૂલતા નહીં